હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ લિટરસી ગુરુ. આપણે લાસ્ટ લેક્ચરમાં જે ફોર્મ્યુલા બેઝ લિમિટ જોયું હતું, બરાબર, જે ફર્સ્ટ જે ફોર્મ્યુલા હતી, બરાબર, x રેસ ટુ n માઇનસ a રેસ ટુ n અપોન x માઇનસ a, બરાબર. એના પછી આજે આપણે બીજી ફોર્મ્યુલા જોશું, બરાબર. બીજી ફોર્મ્યુલા શું કહે છે આપણે, તો કે h લિમિટ 0 a રેસ ટુ h માઇનસ 1 અપોન h. તો આનો આન્સર આપણે લખી શકીએ log બેઝ e અને a, બરાબર. h છે એની લિમિટ શું હોવી જોઈએ? 0. અને એ ક્યાં હોવું જોઈએ? તો કે પાવરમાં હોવું જોઈએ અને અપોનમાં હોવું જોઈએ, બરાબર. તો જ એનો આન્સર આપણે શું લખી શકીએ? તો કે log a, બરાબર. જોજો હવે આપણે એનો ફર્સ્ટ એક્ઝામ્પલ કરીએ. આ તો સાવ સિમ્પલ છે, તમને એમસીક્યુમાં પૂછાઈ શકે. h લિમિટ 0 3 રેસ ટુ h માઇનસ 1 અપોન h. સાવ સિમ્પલ છે. h છે એની લિમિટ 0 છે, તો કે આ છે, બરાબર. પાવરમાં ઈ જ છે અને છેદમાં ઈ જ છે, તો કે હા. તો આનો આન્સર ડાયરેક્ટલી આપણે લખી શકીએ. શું લખી શકીએ? તો કે log 3, બરાબર. સમજાઈ ગયું? શું કહે છે? h ની લિમિટ શું હોવી જોઈએ? તો કે 0, પાવરમાં h હોવો જોઈએ, અપોનમાં h હોવો જોઈએ અને પાછળ શું હોવું જોઈએ? તો કે માઇનસ 1. તો એનો આન્સર આપણે શું લખી શકીએ? તો કે log a, બરાબર. ફર્સ્ટ હતો એ તો એમસીક્યુ વાળો છે, સાવ સિમ્પલ છે, બરાબર. પૂછાય તો એમસીક્યુમાં પૂછાય. એના પછીનો બીજો એક્ઝામ્પલ શું કહે છે આપણે? x લિમિટ 0 4 રેસ ટુ x માઇનસ 3 રેસ ટુ x અપોનમાં x. હવે આપણે ફોર્મ્યુલામાં h છે એટલે એનો મિનિંગ એવો નહીં કે અહીંયા h જ આવવો જોઈએ. x ગમે એ આવી શકે, બરાબર. x y z ગમે એ વસ્તુ આવી શકે. x લિમિટ 0 4 રેસ ટુ x માઇનસ 3 રેસ ટુ x અપોનમાં x. જો આમાં માઇનસ 1 નથી, બરાબર. તો આપણે શું કરશું? તો કે x લિમિટ 0 4 રેસ ટુ માઇનસ 1 માઇનસ 3 રેસ ટુ x. જો આપણે એક માઇનસ 1 વધારાના શું કર્યા આપણે નાખ્યા, તો આપણે શું કરવું પડે? એક પ્લસ 1 કરવો પડે અપોનમાં x. ખબર પડી? શું કર્યું? એક માઇનસ 1 કર્યું, તો માઇનસ ભેગું શું કરવું પડે? પ્લસ. મલ્ટિપ્લિકેશન ભેગું આપણે શું કરવું પડે? ડિવિઝન. એવી જ રીતે માઇનસ ભેગું આપણે શું કરવું પડે? તો કે પ્લસ. જો હવે થઈ ગયું આપણે x લિમિટ 0 4 રેસ ટુ x માઇનસ 1. આ બેમાંથી હું શું કોમન કાઢી લઉં? માઇનસ. તો અંદર શું બચશે? 3 રેસ ટુ x માઇનસ 1 અપોનમાં x. હવે અપોનનો જે આ x છે, બરાબર, આ જે x છે એ કેવો છે? એલસીએમ છે. એ આ બેયના અપોનમાં જશે અને x ની લિમિટ છે એ આપણે શું આપી દેશું? તો કે બેયને સેપરેટલી આપી દેશું, બરાબર. તો શું થશે એના પછી? તો કે x લિમિટ 0, બરાબર, 4 રેસ ટુ x માઇનસ 1 અપોન x માઇનસ x લિમિટ 0 3 રેસ ટુ x માઇનસ 1 અપોન x. જો આપણી ફોર્મ્યુલા જેવું થઈ ગયું. અહીંયા x છે એની લિમિટ શું છે? 0, બરાબર. પાવરમાં ઈ જ છે, અપોનમાં ઈ જ છે અને પાછળ શું છે? માઇનસ 1. તો આની જગ્યાએ આપણે શું લખી શકશું? log 4 માઇનસ એઝ ઇટ ઇઝ આમાં આપણે શું લખી શકશું? log 3. અને જો લોગેરિધમમાં, બરાબર, શું હોય? માઇનસ હોય તો શું થઈ જાય? તો કે ડિવિઝન. આ આપણો શું આવી ગયો? તો કે આન્સર log 4/3, બરાબર. ચાલો હવે આપણે એના પછીનો એક્ઝામ્પલ જોશું, બરાબર. એના પછીના એક્ઝામ્પલમાં શું કહે છે આપણે જોઈએ. તો કે એક્ઝામ્પલ નંબર 3 x લિમિટ 0 35 રેસ ટુ x માઇનસ 5 રેસ ટુ x માઇનસ 7 રેસ ટુ x પ્લસ 1 અપોનમાં x સ્ક્વેર. જોજો આપણી મેઇન જે ફોર્મ્યુલા હતી એ જ ફોર્મ્યુલા એપ્લાય કરવાની છે. ફોર્મ્યુલા લખી દો અહીંયા. h લિમિટ 0 a રેસ ટુ h માઇનસ 1 અપોન h. તો એનો આન્સર આવશે log a. આ જ ફોર્મ્યુલા આ એક્ઝામ્પલમાં એપ્લાય કરવાની છે, બરાબર. ખબર કેમ પડે કે આ જ ફોર્મ્યુલાનો યુઝ કરવાનો? તો કે જ્યારે જોજો તમે પાવર થોડીક અટપટી આવશે ને તો સમજી લેવાનું કે આ જ ફોર્મ્યુલાનો એની અંદર યુઝ કરવાનો છે, બરાબર. તો કેવી રીતે કરશું? જો x લિમિટ 0 35 છે, બરાબર. એને હું આમ લખી શકું 5 રેસ ટુ x માઇનસ 7 રેસ ટુ x લખી શકીએ ને. 5 સત્તાને 35 માઇનસ 5 રેસ ટુ x માઇનસ 7 રેસ ટુ x પ્લસ 1 અપોનમાં x સ્ક્વેર. જોજો હવે x લિમિટ
0. આ બેમાંથી શું કોમન નીકળશે? ફર્સ્ટ અને સેકન્ડમાંથી શું કોમન નીકળી જશે? તો કે 5x. તો અંદર શું બચશે? 7x -1. અને થર્ડ અને ફોર્થ માંથી શું કોમન લેશું આપણે? -1. શું કોમન લેશું? -1. તો અંદર શું બચશે? 7x અને -1 અપોનમાં તો x² છે જ. x લિમિટ 0 બરાબર. આ શું થઈ ગયું? તો કે 7x -1 ઇન્ટુ 5x -1 અપોનમાં x² જેની જગ્યાએ આપણે શું લખી શકીએ? તો કે x ઇન્ટુ x બરાબર. હવે બેને લિમિટ અને બેને x આપી દો અપોનમાં, એટલે આપણો આન્સર આવી ગયો. x લિમિટ 0, 7x -1 અપોન x ઇન્ટુ x લિમિટ 0, 5x -1 અપોન x બરાબર. તો x લિમિટ 0 બરાબર છે, પાવરમાં ઈ જ અને અપોનમાં ઈ જ, અને અહીંયા એમ જ છે 5x અપોન x, પાવરમાં ઈ જ ને અપોનમાં ઈ જ, ને બેયની પાછળ -1 છે બરાબર. તો આપણે ફોર્મ્યુલા પ્રમાણે શું લખી શકીએ? તો કે log a બરાબર. એટલે પહેલાને આપણે શું લખી શકશું? તો કે log 7 ઇન્ટુ log 5 બરાબર. આ આપણો શું થઈ ગયો? તો કે આન્સર આવી ગયો.